ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વધેલા ભાતનો એકદમ મસાલેદાર ટેસ્ટી નવો એવો નાસ્તો. બાળકોના લંચ બોક્સમાં કે સાંજે ચા સાથે કે સવારે નાસ્તામાં પણ બનાવી શકો. બહુ ઝટપટ બનીને તૈયાર થઈ જશે અને બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો પહેલાં આપણે એક બાઉલમાં 1 કપ રવો, તો ઉપમા શીરા માટે જે રવો વાપરીએ એ લઈ અને એમાં આપણે અડધો કપથી થોડું ઉપર ખાટું હોય એવું દહીં ઉમેરી મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ થોડું થઈ જાય એટલે આપણે અડધો કપથી થોડું ઉપર તો થોડું કરી પાણી ઉમેરવાનું છે અને આપણે થોડું થીક રહે એવું જ બેટર બનાવીશું. તો બહુ પાતળું નથી કરવાનું, મીડિયમ એવું ઘટ્ટ રહે એવું બેટર બનાવવાનું છે. તો અત્યારે મેં અડધો કપથી થોડું ઉપર પાણી વાપર્યું. તમે અહીંયા છાશ તમારા પાસે હોય તો દહીં અને પાણી નહીં વાપરવાનું, માત્ર છાશ વાપરીને પણ બેટર બનાવી શકો છો. બેટર રેડી છે. આપણે એને 10 મિનિટ જેવું રેસ્ટ થવા માટે સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે મિક્સર જારમાં, તો અહીંયા મેં 1/4 કપ જેટલા ભાત મારા પાસે બચ્યા છે બપોરના, તો હું આ સાંજે ચા સાથે બનાવી રહી છું. તો 1/4 કપ જેટલા કુકડ રાઈસ, તો વધેલા ભાત, અને એમાં આપણે અડધો કપ ચણાનો લોટ, 1/4 કપ જેટલું દહીં આપણે અહીંયા પણ થોડું ઉમેરી દઈશું અને 1/4 કપ જેટલું પાણી ઉમેરી અને બેટર બનાવી લઈશું. તો આપણે બેટર એકદમ સ્મૂધ વાટવાનું છે. તો તમે જોઈ શકો છો. તો હજી આ બેટર થોડું જાડું છે. સાથે આપણે એમાં 2 થી 3 લીલા મરચાં, તો તીખાશ તમને જોવે એટલું, અને એક નાનો ટુકડો આદુનો લઈ અને અમે 2 ટુકડા કરી ઉમેર્યા. સાથે થોડું પાણી ઉમેરી અને પાછું આપણે એને સ્મૂધ વાટી લઈશું. તો આ રીતે હવે આવું સ્મૂધ આપણને બેટર જોવે. તો તમે જોઈ શકો છો પહેલાં કેવું હતું અને હવે કેવું છે. આ બેટરને જે આપણે રવો પલાળ્યો છે 10 મિનિટ એને થઈ ગઈ, પછી એમાં આ બેટર મેં ઉમેરી દીધું. મિક્સ કરી દઈશું. રવો છે એ થોડો ફૂલી જશે એટલે આપણને થોડા પાણીની પણ જરૂર પડશે, પણ બહુ વધારે પાતળું બેટર નથી કરવાનું. મને બરાબર લાગે છે એટલે હું પાણી નથી ઉમેરી રહી. એને હું ઢાંકી 5 મિનિટ જેવું સાઈડમાં મૂકી દઈશ. તો આ રીતે બેટર રેસ્ટ થાય ત્યાં સુધીમાં ઢોકળિયું કે મોટા વાસણમાં પાણી ગરમ કરવા મૂકી દેવાનું અને આવી થોડી ઊંડી હોય એવી પ્લેટ, ઢોકળાની પ્લેટ લઈ લેવાની અને એને પણ તેલથી આ રીતે આપણે ગ્રીસ કરી લઈશું. બેટરને રેસ્ટ થતાં હવે 5-1 મિનિટ જેવું થઈ ગયું. એમાં 1/2 ટીસ્પૂન મીઠું, ભાતમાં ઉમેરતા હોય તો ધ્યાન રાખીને ઉમેરવાનું, 2 ટીસ્પૂન તેલ ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે એમાં 1/4 ટીસ્પૂન એટલે કે 3/4 ટીસ્પૂન ઇનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તરત જ મિક્સ થઈ જાય એટલે જે આપણે ગ્રીસ કરેલી પ્લેટ છે એમાં બધું જ બેટર આ રીતે રેડી દઈશું. તો આ રીતે 2 પ્લેટ મેં રેડી કરી હતી, તો બીજીમાં થોડું બચ્યું એ બેટર પણ મેં ઉમેરી દીધું. તો ઊંડી અને મોટી થાળી હોય તો એક જ ગોમાં તમારી બધું જ બેટર આવી જશે. ઢોકળામાં પાણી ઉકળવા લાગ્યું છે. 2 પ્લેટ મૂકી દઈશું. ઉપર થોડું લાલ મરચું પાવડર છાંટી ઢાંકી હાઈ ફ્લેમ પર 12 થી 15 મિનિટ માટે એને સ્ટીમ કરીશું. તો મેં 12 મિનિટ માટે એને સ્ટીમ કર્યું. ગેસની આંચ બંધ કરી દઈશું અને નાઇફના મદદથી આપણે ચેક કરીશું. જો બેટર ચીપકે તો કાચા છે, બેટર ન ચીપક્યું એટલે બરાબર છે. પ્લેટને મેં બહાર કાઢી લીધી અને હલકા આપણે એને ઠંડા થવા દઈશું. થોડા ઠંડા થાય એટલે આપણે ઢોકળાની કિનારીઓ આ રીતે પ્લેટથી અલગ કરી લઈશું અને લાંબા આપણે એને કટ કરીશું. તો ઢોકળા હંમેશા સ્ક્વેરમાં હોય. આ હું થોડો મસાલેદાર, થોડા નવી રીતે એનો વઘાર કરી રહી છું એટલે આપણે એને આ રીતે કટ કરીશું. લાંબા એક સાઈડથી અને પછી વચ્ચેથી તમારે માત્ર એને એક જ કટ મારવાનો રહે એટલે લાંબી સ્ટીકની જેમ તમારા ઢોકળા કટ થઈને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો આ રીતે મેં કટ કર્યા. હવે આપણે એને આ રીતે સેપરેટ કરી દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ જાળીદાર, સ્પોન્જી એવા અને વધેલા ભાતનો આ નાસ્તો છે. બહુ ટેસ્ટીઓ, બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે અને એકદમ ઓછા તેલમાં આ બની જશે. તો આ રીતે મેં સેપરેટ કરી લીધા. હવે એનો વઘાર કરીશું. વઘાર માટે એક પેનમાં 1 ટેબલ સ્પૂન તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે 1 થી 2 ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરી રાઈને ફૂટવા દઈશું. તમને વધારે રાઈ ફાવતી હોય તો વધારે પણ ઉમેરી શકો છો. રાઈને થોડી આ રીતે ફૂટવા દઈશું. રાઈ જેવી ફૂટવા લાગે એટલે 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી જીરાનો કલર બદલાય એટલે આપણે એમાં તલ ઉમેરી દઈશું.
તલ ઉમેરી અને પછી તરત જ તમારે એમાં મીઠા લીમડાના પાન અને લીલા મરચાં ઉમેરી દેવાના, નહીંતર તલ છે એ બહુ ઉડશે. એટલે મેં ગેસની ફ્લેમ સ્લો કરી 15થી 20 મીઠા લીમડાના પાન અને 3 લીલા મરચાંના આ રીતે ટુકડા કરી ઉમેરી દીધા. હવે આપણે જે ઢોકળાના આપણે સ્ટીક કરીને મૂક્યા છે એ ઉમેરી દઈશું અને આપણે એને બે સાઈડથી 1-1 મિનિટ જેવા શેકી લેવાના છે. તો પહેલાં આપણે વઘાર કોટ કરી લઈશું પહેલાં આ રીતે સ્ટીકને, અને પછી આ રીતે આપણે એમાં ઉપર આ રીતે લાલ મરચું પાવડર થોડું છાંટીશું. 1થી 2 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, તો મીઠું તમે કેટલું ઉમેર્યું છે એ પ્રમાણે તમારે ધ્યાન રાખીને ચાટ મસાલો ઉમેરવાનો. મિક્સ કરી દઈશું અને એકદમ સારી રીતે આપણે એને કોટ કરી દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો, થોડો ચાટ મસાલાનો કલર, થોડો લાલ મરચાંનો કલર, અને એકદમ સારી રીતે ગરમ તેલમાં તમે થોડું લાલ મરચું ઉમેરશો એટલે કોટિંગ બહુ સારું એવું આવશે. થોડું તમે ધાણા જીરું પાવડર પણ ઉમેરી શકો છો, પણ હું નથી ઉમેરી રહી. તો એકદમ પરફેક્ટ એવું કોટ થયું. થોડા હવે આપણે એને સ્લો ફ્લેમ પર ક્રિસ્પી થવા દઈશું. ક્રિસ્પી થઈ જાય એટલે થોડા લીલા ધાણા ઉમેરી પાછું મિક્સ કરી દઈશું. અને તમે જોઈ શકો છો, વધેલા ભાતમાંથી તમે ઢોકળા પણ કહી શકો, મસાલેદાર નાસ્તો પણ કહી શકો, તૈયાર છે. તો બાળકોને લંચ બોક્સમાં તો ચાલે જ, સાથે ઘરે સવારના નાસ્તામાં અને તમે સાંજે ચા સાથે પણ ખાઈ શકો એવો વધેલા ભાતનો આવો નાસ્તો તમે ટ્રાય ન કર્યો હોય તો એકવાર તમે આ રેસિપી જરૂરથી ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. ગરમ ગરમ તમે એને ટમાટો કેચઅપ સાથે સર્વ કરો. તો આ રેસિપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.